હેલો વિદ્યાર્થી મિત્રો, સરદાર પટેલ યુનિવર્સિટીનો સિલેબસ ડાઉનલોડ કરવા માટે આપણે આ વિડીયોમાં જોઈશું. સૌપ્રથમ તમારે ગૂગલ ઓપન કરવાનું રહેશે. ગૂગલમાં તમારે SPU ટાઈપ કરવાનું રહેશે. ટાઈપ કર્યા પછી સરદાર પટેલ યુનિવર્સિટીની વેબસાઇટ આવી જશે. તેમાં તમારે નીચે જવાનું, સ્ટુડન્ટ કોર્નર લખેલું છે તેમાં તમારે ક્લિક કરવાનું રહેશે. સ્ટુડન્ટ કોર્નરમાં ક્લિક કર્યા પછી નવી વિન્ડો ઓપન થઈ જશે. ત્યારબાદ તમારે જવાનું છે, સ્ટુડન્ટ કોર્નરમાં લખેલું છે એડમિશન, હોસ્ટેલ ડિટેલ, એલિજિબિલિટી અને સિલેબી. તો સિલેબીમાં તમારે ક્લિક કરવાનું રહેશે. સિલેબીમાં ક્લિક કર્યા પછી નવી વિન્ડો ઓપન થઈ જશે. ત્યારબાદ તમે નીચે જવાનું રહેશે, જેમાં લખ્યું છે ફેકલ્ટી ઓફ આર્ટ્સ, ફેકલ્ટી ઓફ બિઝનેસ સ્ટડીઝ. ફેકલ્ટી ઓફ આર્ટ્સ એટલે કે બેચલર ઓફ આર્ટ્સ, ફેકલ્ટી ઓફ બિઝનેસ સ્ટડી એટલે કે Bcom. જો તમારે BAનો સિલેબસ ડાઉનલોડ કરવો હોય તો ફેકલ્ટી ઓફ આર્ટ્સમાં જવાનું. જો તમારે Bcomનો સિલેબસ ડાઉનલોડ કરવો હોય તો ફેકલ્ટી ઓફ બિઝનેસ સ્ટડીઝ. તો આપણે Bcomનો સિલેબસ ડાઉનલોડ કરીને જોઈએ. એમાં ક્લિક કર્યા પછી તમારે આ પ્રકારની વિન્ડો ઓપન થઈ જશે. તેમાં તમારે Bcom સિલેક્ટ કરવાનું રહેશે. Bcomમાં સિલેક્ટ કર્યા પછી નવી વિન્ડો ઓપન થઈ જશે, જેમાં તમારે નીચે જવાનું રહેશે, જેમાં લખેલું છે કે ફર્સ્ટ સેમિસ્ટર. હજુ નીચે જશો તો ફર્સ્ટ સેમિસ્ટર 2018-19, ફર્સ્ટ સેમિસ્ટર 2019-20, ફર્સ્ટ સેમિસ્ટર 2021-22. તો તમારે જે નવો સિલેબસ આવ્યો છે તે ફર્સ્ટ સેમિસ્ટર 2021-22નો છે. તો તમારે તેના પર ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક કર્યા પછી નવી વિન્ડો ઓપન થઈ જશે, જેમાં આ પ્રકારનું આવશે. જો તેમાં થોડા નીચે જશો એટલે તમને જે સબ્જેક્ટનો કોડ અને સબ્જેક્ટનું નામ આપેલું હશે તેમાં તમે ક્લિક કરશો તો એ સબ્જેક્ટનો સિલેબસ તમારે ડાઉનલોડ થઈ જશે. તો એમાં ક્લિક કર્યું તો આ પ્રકારની PDF તમારામાં સેવ થઈ જશે, તમે જોઈ શકો છો. એ જ રીતે તમે નીચે બધા સબ્જેક્ટ છે એ ડાઉનલોડ કરી શકો છો અને સેવ કરી શકો છો. એ જ રીતે સેકન્ડ સેમિસ્ટર નીચે લખેલું છે, થર્ડ સેમિસ્ટર છે, ફોર્થ સેમિસ્ટર, ફિફ્થ સેમિસ્ટર એન્ડ સિક્સ્થ સેમિસ્ટર. આ રીતે તમે 6 સેમિસ્ટરનો સિલેબસ આરામથી ડાઉનલોડ કરી શકો છો. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ ફોર વોચિંગ વિડીયો.